હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડસીવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ફક્ત એક ચમચી ઓગાળી નાખશે તમારી લટકતી ફાંદ, અને એ પણ કોઈ પણ પ્રકારના ડાયટ વગર કે જીમ વગર. ખરેખર મિત્રો, તમે પેટની લટકતી ફાંદથી પરેશાન છો, અને જે કોઈની લટકતી ફાંદ છે ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કર્યા છે પરંતુ થાકી ગયા છે, અને જેનાથી આપણે મુસીબતમાં છીએ, વજન ઘટાડવા ખરેખર તમે માંગો છો, તો મારા બતાવ્યા પ્રમાણે અનુષ્કાને અજમાવી જુઓ. થોડા જ દિવસોમાં અનુષ્કાનો પ્રયોગથી તમારું વજન ઘટવા લાગશે, લટકતી ફાંદ ગાયબ થવા લાગશે. એટલો અસરકારક નુસખો છે મિત્રો. તો 100% રિઝલ્ટ મળશે. કઈ રીતે રિઝલ્ટ મળશે એ પણ હું તમને જણાવું છું. તો ચલો આપણે સૌથી પહેલાં કઈ કઈ વસ્તુઓ લેવાની છે એની વાત કરીશું. અહીં આપણે સૌથી પહેલાં અજમો લેવાનો છે. એક ચમચી અજમો લેવાનો છે આ નુસખો બનાવવા માટે. અજમો ડાયજેસ્ટ સિસ્ટમમાં વધારો કરે છે. ડાયાબિટીસના દર્દી છે તો પણ અજમાનો ઉપયોગ કરી શકો છો. અજમાના નાના નાના દેખાતા દાણા ખૂબ ઉપયોગી છે. ખાટા, ઓડગાર, એસિડિટી અને બ્લોટિંગ જેવા પ્રોબ્લેમ્સને દૂર કરે છે. સાથે સાથે તમારા હાર્ટને લગતી બીમારી હોય તો એમાંથી પણ તમને રાહત આપે છે અજમો. અજમાના દાણા શરદી, કફ અને ઉધરસમાં રાહત આપે છે. સાથે સાથે મિત્રો, નાના બાળકોને જો શરદી, કફ, ઉધરસ હોય તો તમે ડૉક્ટરની મુલાકાત લીધા પછી પણ શરદી, ઉધરસમાં રાહત ન થતી હોય તો અજમાને શેકો અને એની પોટલી બનાવો અને નાના બાળકોના ઘોડિયા પાસે મૂકી દો. ચોક્કસ તમને રાહત મળી રહેશે. મિત્ર, કોરોના વાયરસ દરમિયાન પણ અજમો આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી હતો. અજમો હોય છે એ આપણા શરીરની અંદર અસ્થમા જેવી બીમારી હોય એને પણ મટાડવાનું કામ કરે છે. જે લોકો અજમાનું નિયમિત સેવન કરે છે તેમને ક્યારેય શ્વાસ બીમારી થતી નથી. સાથે સાથે મિત્રો, એમના હેલ્થ સારી રહે છે, પાચન તંત્ર સારું રહે છે. જે લોકોને બ્લડ પ્રેશર છે, જે લોકો એ લોકો નિયમિત રીતે અજમાનું સેવન ઉપયોગી બની રહે છે. મિત્રો, આટલા બધા ફાયદાની સાથે સાથે એક સરસ મજાનો હજી એક ફાયદો કહી દઉં છું તમને કે અજમો વજન ઘટાડે છે. જી હા મિત્રો, અજમાની અંદર એન્ટી બેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વ હોય છે જે વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. આ નાના નાના દેખાતા દાણા જામેલી ચરબીને કાપવાનું કામ કરે છે મિત્રો, ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ આપણે અજમાને ફેટ કટર કહીએ છીએ મિત્રો. હવે આપણે આગળની વસ્તુ લેવાની છે, એ છે એક ચમચી મેથી દાણા. તો એક ચમચી અજમો સાથે આપણે એક ચમચી મેથી દાણા લેવાના છે. વજન કંટ્રોલ કરવાનું કામ કરશે આ નાના નાના મેથીના દાણા. શરીરનું મેટાબોલિઝમ બુસ્ટ કરવાનું કામ કરશે આ નાના નાના મેથીના દાણા. વજન ઘટાડવાની સાથે સાથે તમારા હાડકા મજબૂત બનાવવાનું કામ કરશે, કારણ કે મેથીમાં પુષ્કળ પ્રમાણમાં, ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસ હોય છે, જે હાડકાને મજબૂત રાખવાનું કામ કરે છે, હાડકાને મજબૂત બનાવે છે, શારીરિક કમજોરી દૂર કરવાનું કામ કરે છે. મેથી દાણામાં પ્રોટીન તત્વ રહેલું હોય છે, જે પ્રોટીન તત્વ આપણા શરીરની અંદર આપણા મસલ્સને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. જ્યારે આપણા શરીરની અંદર મસલ્સ સ્ટ્રોંગ બને છે, પ્રોટીન ઇન્સર્ટ થાય છે, ત્યારે ચરબી આપોઆપ બહાર નીકળવાનું કામ કરે છે. જે લોકોના વાળ ખરી રહ્યા હોય એ લોકો નિયમિત રીતે મેથીનું પાણીથી વાળ ધોશે તો એમના સફેદ વાળ નહીં થાય અને ખરતા વાળના પ્રોબ્લેમ્સમાંથી પણ દૂર થઈ જશે. તો મેથી દાણા વજન ઘટાડવાની સાથે સાથે સ્કિન અને હેરને પણ પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. હવે જે ત્રીજી વસ્તુ છે એ લેવાનું છે, એક ચમચી જીરું, એક ચમચી અજમો, એક ચમચી મેથી દાણા અને એક ચમચી જીરું. જીરું હોય છે એ આપણા રસોડાની અંદર હાજર જ હોય છે. મિત્રો, વજન ઘટાડવા માટે જીરું અક્સિર છે. જીરાનો ઉપયોગ આપણે અહીંયા એક ચમચી કરવાનો છે. જીરામાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, જે વજન ઘટાડવા માટે મજબૂતાઈ આપે છે, હાડકાની નબળાઈ દૂર કરે છે, શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. સાથે સાથે જીરામાં એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ રહેલી હોય છે, જે આપણા શરીરની અંદર વજન ઘટાડે છે, મેટાબોલિઝમ વધારવામાં સહાય કરે છે, સાથે સાથે મેટાબોલિઝમ બુસ્ટ કરે છે. અને હવે જે ચોથી અને આખરી વસ્તુ છે એ છે વરિયાળી. વરિયાળી એક લેવાની છે આપણે, સોરી, એક ચમચી લેવાની છે. વરિયાળી છે એ ભોજનના સ્વાદમાં વધારો કરે છે, સાથે સાથે સ્ટ્રેસ દૂર કરવાનું કામ કરે છે. વરિયાળી વધતા વજનને, વધતી પેટની ચરબીને ઓછી કરવાનું કામ કરે છે. ખૂબ જ લાભદાયી છે વરિયાળી. આમ તો આપણે વરિયાળી મુખવાસમાં ખાઈએ જ છીએ. મિત્રો, વરિયાળીમાં તલ મિક્સ કરીને પણ તમે ખાઈ શકો છો. મિત્રો, જ્યારે પણ તમે ટેન્શનમાં હોય ત્યારે એક ચમચી વરિયાળી ફાંકી જાઓ, ધીમે ધીમે ચાવીને ખાઈ જાઓ, તમારું સ્ટ્રેસ દૂર થશે. વરિયાળી છે આપણા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે, આપણા શરીરની અંદર રહેલી જે પાચન ક્રિયા હોય છે એને સરળ બનાવવાનું કામ કરે છે, પાચન સારી રીતે કરવાનું કામ વરિયાળી કરે છે. તો એ ચારેય વસ્તુ છે, મેથી દાણા,
અજમો, જીરું અને વરિયાળી આ ચારે ચાર વસ્તુને આપણે લોઢીમાં શેકી દેવાની છે. મિત્રો ખરેખર અહીં હું જે રીતે બતાવું એ જ રીતે તમે જો કરશો તો એક જ મહિનામાં 8-10 કિલો વજન ઘટશે, સાથે સાથે લટકતી ફાંદથી પરેશાન છો તો મુક્તિ મળશે. અહીં બધી સામગ્રી આપણે એક એક ચમચી લેવાની છે. મિત્રો અજમો તમે ઈચ્છો તો વધારે ઓછા પ્રમાણમાં અજમાનું સેવન કરી શકો છો, પરંતુ અજમો એક ચમચી લેવો વધારે સારું છે. અત્યારે હાલ પણ વિન્ટર ચાલી રહ્યો છે તો અજમો ગરમ નહીં પડે. તો હવે અહીંયા બધી જ ઉપયોગી વસ્તુ છે એને 30-30 સેકન્ડ માટે શેકી લેવાની છે. તો અહીંયા મેં શેકી નથી, અહીંયા મેં તડકે રાખી છે, કારણ કે સૂર્યપ્રકાશમાં રાખવાથી પણ એમાં રહેલો હોવાનો ભેજ દૂર થાય છે. જો તમારા ઘરે સૂર્યપ્રકાશ હોય તો શેકવાને બદલે તમે સૂર્યપ્રકાશમાં મૂકો, કારણ કે સૂર્યપ્રકાશમાં રહેલો વિટામિન ડી ઇન્સર્ટ થશે તમારા બધી જ વસ્તુઓની અંદર અને સાથે સાથે તમારા પાવડરની અંદર, જે વધારે હેલ્ધી અને તમારી હેલ્થ માટે સારું રહેશે. તો હવે આપણે આ બધી જ વસ્તુઓ ભેગી કરવાની છે અને સૌથી નાની મિક્સર જારમાં આપણે પાવડર બનાવી લઈએ. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર એકદમ બનીને રેડી છે. અહીંયા માત્ર ને માત્ર મેં 2 દિવસ ચાલે એટલો જ આ વેઇટ લોસ પાવડર બનાવ્યો છે. મિત્રો આ વેઇટ લોસ પાવડર છે એ પાચન તંત્ર એકદમ સરસ રીતે કરશે, કફ કોન્સ્ટિપેશનની સમસ્યા તમને થશે નહીં, વજન તો તમારું બિલકુલ વધવા નહીં દે. મિત્રો ગેરંટી છે મારી. તો હવે આ વસ્તુ છે ખૂબ જ ફાયદાકારક છે. હવે આનો ઉપયોગ આપણે કેવી રીતે કરવાનો છે એ હું તમને જણાવીશ. મિત્રો મિત્રો અહીંયા તમે ગ્રાઇન્ડ કરીને આપણે તમે જોઈ શકો છો, તમે શેકીને પણ ગ્રાઇન્ડ કરી શકો છો. અહીંયા આપણે તમે જોઈ શકો છો મેં શેક્યું નથી, મેં તડકે રાખ્યું હતું. તો હવે જ્યારે પણ તમે શેકો છો ત્યારે એકદમ ઠંડી થાય બધી વસ્તુ, પછી તમે મિક્સરમાં એને ક્રશ કરશો. હવે કેવી રીતે આનો ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવું. તો સૌથી પહેલા 1 ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. હવે એ 1 ગ્લાસ ગરમ પાણીની અંદર 1 ગ્લાસ સાદું પાણી લેવાનું છે. એની અંદર આપણે જે વેઇટ લોસ પાવડર બનાવ્યો છે એ 1 ચમચી ઉમેરી દેવાનો છે, હલાવી લેવાનો છે અને ઉકળવા માટે મૂકવાનો છે. પછી કેવી રીતે આનો ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવીશ. હવે અહીંયા આપણું જે વેઇટ લોસ ડ્રિંક છે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો જે વેઇટ લોસ પાવડર બનાવ્યો હતો એને આ ટાઈપનો ઉકાળી દીધો છે. ખરેખર આ જે વેઇટ લોસ પાવડર છે એ વરદાનથી ઓછું નથી, જે લોકોને વજન ઘટાડવું છે એ લોકો માટે. મિત્રો તો આ 4 વસ્તુઓની મદદથી તમારે સૌથી પહેલાં પાવડર બનાવવાનો છે અને આ પાવડર છે એ આવી રીતે જો તમે ઉપયોગમાં લેશો અને વેઇટ લોસ ડ્રિંક્સ બનાવશો તો કસરત, યોગા, ડાયટિંગ, વોકિંગ કશું જ કરવાનું નથી, ફક્ત ને ફક્ત આ પાવડરનું આવી રીતે નિયમિત સેવન કરવાનું છે. મિત્રો રોજ 1 ચમચી પાવડરને ગરમ પાણીમાં ઉકાળી 7-8 મિનિટ સુધી ઉકાળી સવારે નરણા કોઠે હૂંફાળો ગરમ ગરમ પી જવાનું છે. મિત્રો તો ખરેખર મિત્રો આ વેઇટ લોસ ડ્રિંક્સ અમેઝિંગ છે. મિત્રો વજન ઘટાડવા માટે ઘણીવાર તમારા હાડકા નબળા પડે છે, તો આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી, આ પાવડરની મદદથી નહીં તમારા હાડકા નબળા પડે, તમારા હાડકામાં મજબૂતાઈ આવશે, સાથે સાથે તમને ઘણા બધા ફેરફારો થશે. તો મિત્રો પહેલાં તમે આ વેઇટ લોસ પાવડર બનાવો, પછી તમે એમાંથી વેઇટ લોસ ડ્રિંક્સ બનાવો. ઘણો બધો ઉપયોગી છે આ વેઇટ લોસ પાવડર અને સાથે એનું વેઇટ લોસ ડ્રિંક્સ. હાડકા તમારા મજબૂત થશે, પાચન તંત્રને વેગ મળશે, સાથે સાથે વજન પણ ઘટશે. તો મિત્રો હવે અહીંયા તમને મેં કહી દીધું છે કેવી રીતે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે, કેવી રીતે આ વેઇટ લોસ ડ્રિંક્સને પીવાનું છે. કસરત, જીમ, યોગા, વોકિંગ, ડાયટિંગ કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર ખાંડ અને ગળ્યું બંધ કરવાનું છે તો જ તમને આનો ફાયદો જણાશે. મિત્રો આ વેઇટ લોસ ડ્રિંક્સ છે એ તમારે સવારે નરણા કોઠી સીપ લેતા લેતા લેવાનું છે. ત્યાર પછી 1 કલાક પછી તમે ચા, કોફી, નાસ્તો કશું જ કરી શકો છો. મિત્રો તો ખરેખર મિત્રો આ વેઇટ લોસ ડ્રિંક્સ ખૂબ જ ઉપયોગી છે. હૂંફાળો ગરમ ગરમ પીઓ અને તમે ઈચ્છો તેટલું વેઇટ લોસ કરો. તમે ઈચ્છો તો આમાં 1/2 લીંબુનો રસ આ વેઇટ લોસ ડ્રિંક્સ બન્યા પછી તમે એડ કરી શકો છો. તો ખરેખર મિત્રો આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો અને 10-15 કિલો મહિનામાં વજન ઘટાડો. આ માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું કે વધારે આ માહિતી પસંદ આવી હશે. તો મિત્રો આ માહિતી તમને પસંદ આવે તો તમારા સોશિયલ મીડિયામાં આ લિંક અવશ્ય શેર કરશો.